હાય ફ્રેન્ડ્સ, પૂરી ફૂલીને દડા જેવી કેવી રીતે બને, તેલ કેવી રીતે ના ભરાઈ રહે અને આપણે સૂકી ભાજીની રેસીપી જોવાના છીએ. પૂરી અને સૂકી ભાજીની રેસીપી એક સિક્રેટ ટીપ સાથે સૂકી ભાજી કેવી રીતે ટેસ્ટી બને એ બધું જ આ વિડીયોમાં આપણે જોવાના છીએ. ચાલો રેસીપીની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સૌ પ્રથમ આપણે પહેલાં તો બટાકા બાફવા મૂકી લઈએ. અહીંયા 5 નંગ જેટલા બટાકા મેં લીધા છે. બટાકાને પાણીથી વોશ કરીને લીધા છે, મીડિયમ સાઇઝના લીધા છે અને આ માપ સાથે 3 થી 4 વ્યક્તિ જમી શકે છે. 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને અડધી ટીસ્પૂન જેટલું મીઠું નાખી ઢાંકણ ઢાંકી 5 વિસલ મીડિયમ ફ્લેમ ઉપર પાડી લેવાની છે. ત્યાં સુધી આપણે પૂરીની તૈયારી કરી લઈએ. અહીંયા 1.5 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, ચાળીને લીધો છે. હવે એની અંદર કેટલું તેલ નાખવું, વધારે ના પડવું જોઈએ, તેલનું પ્રમાણ પણ માપનું પડવું જોઈએ. અહીંયા 2 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. અડધી ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું. જો તેલ વધારે પડશે તો પૂરી ફૂલશે નહીં અને અંદર તેલના બબલ્સ આવી જશે, તેલ ભરાઈ રહેશે અને પૂરી કડક કડક થશે. બધું જ સારી રીતે મિક્સ કર્યા પછી આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને લોટ બાંધવાનું છે. આ રીતનું મોણ આપણે એડ કર્યા પછી મુઠ્ઠી પડતું થાય એ રીતનું આપણે મોણ એડ કર્યું. થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને લોટ બાંધવાનો છે. લોટ અહીંયા ઢીલો નહીં, કઠણ નહીં, એ રીતે બાંધવાનો છે. જો કઠણ બાંધશો તો પૂરી કઠણ થશે, કડક અને ફૂલશે પણ નહીં. એ રીતની ભાખરી જેવી બનતી હોય છે. આ રીતનો લોટ બાંધવાનો હોય છે. જો અહીંયા લોટ બાંધવામાં અડધો કપથી ઓછું પાણી મારે જોયું છે અને જો એકદમ કઠણ નહીં અને ઢીલો નહીં, એ રીતનો લોટ બાંધ્યો છે. અને લોટને કેટવવા માટે મારે તેલની પણ જરૂર નથી પડી. જો તમને એમ લાગે કે લોટ ઢીલા જેવો છે તો થોડુંક તેલ એડ કરી અને લોટને કેટવી લેવાનો. ઢાંકણ બંધ કરી અને 10 મિનિટ લોટને રેસ્ટ આપવાનો છે. અહીંયા બટાકા બફાઈ ગયા છે, એની જાતે જ કુકરનું પ્રેશર ઓછું થયું પછી ઢાંકણ ખોલ્યું. હવે બટાકાને બહાર કાઢી લઈશું. બટાકા અંદર સુધી સરસ કૂક થઈ જાય એ રીતે બફાયા છે અને આ રીતે હવે છાલ ઉતારી લેવાની છે એની. બટાકાના પીસ કરી લઈએ. અહીંયા મીડિયમ સાઇઝના પીસ હું કરી રહી છું. જો વધારે મેમ્બર હોય, વધારે સૂકી ભાજી બનાવતા હોય તો તમારે બટાકાના પીસ મોટા કરવાના. હવે અહીંયા ગેસ ઓન કરીને એક કડાઈ ગરમ કરવા મૂકવાની છે. એમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ મૂકીશું. અહીંયા 1 ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીએ અને 1 ટીસ્પૂન આખું જીરું એડ કરીશું. અડધી ટીસ્પૂન કરતાં થોડીક ઓછી હિંગ એડ કરવાની છે. મીઠા લીમડાના પાન 6 થી 7 નંગ. ચપટી હળદર લેવાની છે 1/4 ટીસ્પૂન જેટલી, એટલે છાંટા તેલના ઉડે નહીં. અને 1 નંગ ટામેટું ઝીણું સમારેલું અને 1 નંગ લીલું મરચું આ રીતે ઊભું કટ કરેલું લીધું છે. અને 1/2 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. મિક્સ કરી લેવાનું છે. સારી રીતે મિક્સ થઈ જાય એટલે 1/2 ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું. અહીંયા 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીએ અને 1 ટીસ્પૂન ધાણા જીરું એડ કરીશું. આપણે અહીંયા 1 ટીસ્પૂન મીઠું એડ કરીએ છીએ અને બટાકાના પીસ ઉમેરી દઈએ. અહીંયા તેલનું પ્રમાણ એટલે મેં માપનું લીધું છે કારણ કે આપણે પૂરી તળેલી જોડે સૂકી ભાજી ખાવાની છે. 1 ટીસ્પૂન એક સિક્રેટ મસાલો એડ કરવાનો છે, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. 1 ટીસ્પૂન વરિયાળી પાવડર એડ કર્યો છે અને 1 ટીસ્પૂન ગરમ મસાલો એડ કરવાનો છે. સારી રીતે મિક્સ કરી લઈશું. વરિયાળી પાવડરથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે અને જો પાવડર ના એડ કરવો હોય તો તમે કાચી વરિયાળી આખી વઘારમાં એડ કરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને 1 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને થવા દઈશું. સ્લો ફ્લેમ ઉપર થવા દેવાનું છે. 1 મિનિટ થઈ જાય એટલે પાછું મિક્સ કરી અને એની અંદર અડધો નંગ લીંબુનો રસ અને ફ્રેશ લીલા ધાણા એડ કરી લઈશું. અડધું નંગ લીંબુનો રસ અને ફ્રેશ લીલા ધાણા એડ કરી અને ગેસની ફ્લેમ બંધ કરી લઈએ.
તો ફ્રેન્ડ્સ, સૂકી ભાજી ટેસ્ટી એવી આપણી તૈયાર થઈ ગઈ છે અને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે આપણે સૂકી ભાજી તૈયાર છે તો હવે પૂરીની તૈયારી કરી લઈએ. અહીંયા લોટ ફરી એક વખત આ રીતે કૂણવી લેવાનો છે. હવે એના મીડિયમ સાઇઝના લુવા કરી લઈએ. પૂરી નાની મોટી જેવી ગમે એવી કરી શકાય છે. અહીંયા થોડા આ રીતે ગુંદલા પાડતું જવાનું છે અને થોડો લોટ અલગ રાખવાનો છે. પૂરી વણતું જવાનું અને તળતું જવાનું છે. અહીંયા 5 નંગ જેટલા ગુંદલા હું પાડી રહી છું. સાઈડમાં તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. હવે અહીંયા પૂરી વણી લઈએ. થોડી પાટલી ઉપર થોડું તેલ લગાવી લેવાનું છે એટલે પૂરી ચોંટે નહીં. પૂરી અહીંયા મીડિયમ સાઇઝની વણવાની છે અને ચારે બાજુ સરસ રીતે વણી લેવાની છે. બધી જ પૂરી આ રીતે વણી લઈશું. નહીં જાડી નહીં પાતળી, એ રીતની પૂરી વણાઈ ગઈ છે. હવે અહીંયા તેલ ગરમ થયું છે કે નહીં ચેક કરી લેવાનું, થોડોક લોટ નાખીને. જો સરસ તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે પૂરી તળતી વખતે ધ્યાન રાખવાનું છે. પૂરીનો જે આપણે વણેલી છે એ ભાગ જે મૂકી છે એ નીચે રહેશે અને ઉપરનો ભાગ ઉપર જ રહેશે. એ રીતે બે પૂરી અત્યારે તેલમાં સમાય એટલી એડ કરવાની છે. અને એક સાઈડ સરસ આ રીતે જો ફેરવ્યા વગર જ એનો ફૂલીને દડા જેવી તૈયાર થાય છે. પછી આપણે એની સાઈડ ચેન્જ કરી અને પછી એકદમ ક્રિસ્પી થાય પછી ઉતારી લેવાની. ક્રિસ્પી થવા દેવાની પહેલાં અને પછી ઉતારી લેવાની. 2 વખત જ ફેરવવી પડે છે. વધારે ફેરવ કરશો તો અંદરથી તૂટી જશે અને ગરમ તેલ અંદર પૂરીની અંદર ભરાઈ જતું હોય છે. અને આ પૂરી જો એકદમ સરસ ફૂલે છે, તેલ નથી ભરાતું અને ખાવામાં પણ તમને મજા આવશે. અને પૂરીને મીડિયમ ફ્લેમ ઉપર તળવાની છે. કાઢી લઈશું. પૂરી અને સૂકી ભાજીને સર્વ કરી લઈએ. પૂરી ઠંડી થાય છે તો પણ ફૂલીને દડા જેવી છે. સો ફ્રેન્ડ્સ, સૂકી ભાજી અને પૂરી આપણી તૈયાર થઈ ગઈ છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.